રસ્તાઓ પાણીથી ભરાઈ જાય છે, ગોચરીમાં અડચણ આવે છે, પીવાનું પાણી અને જરૂરી વસ્તુઓ મેળવવી પણ મુશ્કેલ બની જાય છે. પરંતુ સંયમના માર્ગે ચાલતા સાધુ સાધ્વીજી ભગવંતો માટે દરેક ટીપું એક નવી મુશ્કેલી લઈને આવે છે. જો તમારા નજીક ઉપાશ્રય હોય તો વિનયપૂર્વક જરૂર પૂછજો. મહારાજ સાહેબ, આ વરસાદમાં આપને કોઈ અસુવિધા ન પડે એ અમારી ભાવના છે. કૃપા કરીને કોઈ પણ જરૂરિયાત હોય તો અમને સેવા કરવાનો અવસર જરૂર આપજો. ભારે વરસાદ વચ્ચે પણ શ્રદ્ધા ક્યારેય અટકતી નથી. પીવાનું પાણી, ગોચરી અને જરૂરી વસ્તુઓની વ્યવસ્થા શાંતિથી કરે છે. સંયમી સાધુ સાધ્વીજી ભગવંતો નિરાંતે સ્વાધ્યાય અને ધ્યાનમાં લીન રહે છે. આ સેવા કોઈ ઉપકાર નથી, કોઈ દાન નથી. આ તો આપણા ગુરુ ભગવંતો પ્રત્યેની ભક્તિ અને શ્રાવક ધર્મનું કર્તવ્ય છે. ચાલો આ ચોમાસામાં આપણે સૌ મળીને સંયમની સેવામાં સહભાગી બનીએ. જય જિનેન્દ્ર.